નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? સરસ. ચાલો, આજે તમારે કુહુની સ્વાધ્યાય પોથી લઈને બેસવાનું છે, બરાબર? આપણે કુહુમાં ક્યાં પહોંચ્યા હતા ત્યાંથી આગળ વધશું, બરાબર? ચાલો, પ્રશ્ન નંબર છે 7. ચિત્ર શબ્દને એક જ વાર ઉપયોગ કરીને ચિત્ર વિશે લખો. જો પાના નંબર 45 ઉપર સરસ મજાનું ચિત્ર આપ્યું છે, એ તમારે બરાબર જોવાનું છે, બરાબર? અને એ ચિત્રનો ઉપયોગ કરીને આપણે એના વિશે લખવાનું છે. તો ચાલો લખીએ. હું અહીંયાથી બોલું છું, તમારે બરાબર સાંભળવાનું છે, બરાબર? બાકીના તો સ્વાધ્યાય પોથીના ફોટા તમને મોકલીશ જ. આ વર્ગખંડ છે, તેમાં એક બારણું છે, તેમાં એક બારી છે. બુલેટિન બોર્ડ પર ચિત્ર અને કંઈક લખાણ ચોંટાડેલા છે. વર્ગખંડમાં 9 બેન્ચ છે. દરેક બેન્ચ પર 2 બાળકો છે. વર્ગખંડમાં કુલ 18 બાળકો બેઠા છે. એક બાળક જાદુનો ખેલ બતાવતો જણાય છે, બરાબર? પછીનો 8મો પ્રશ્ન છે વાતચીત, મૌખિક, બમ બોલા, બરાબર? એ આપણે આમને સામને નથી, માટે નહીં કરીએ. આગળ વધીએ તો કે આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતી પંક્તિ ગીતમાંથી શોધીને લખો. તો જ્યારે આપણે પાઠ્યપુસ્તકમાં કરતા હતા ત્યારે આ પ્રશ્ન મેં તમને કરાવી દીધો છે. પછીનો બમ ભોલા કવિતાની વાર્તા બનાવો અને લખો, તે પણ પ્રશ્ન થઈ ગયો છે. 11મો પ્રશ્ન પણ થઈ ગયો છે, બરાબર છે? તો આગળ વધીએ. 11મા પ્રશ્નમાં પાછળ ત્રીજો, ચોથો અને 5મો એ પ્રશ્ન હું તમને કરાવું છું, બરાબર? તમારા ઘરની પાછળ કીડીનું દર કીડિયારું છે, ત્યાંથી જઈને તમે શું કરશો? તો કે આટાથી કીડિયારું પૂરીશ. પ્રજાસત્તાક દિને તમે નાટકમાં ગાંધીજી બન્યા છો. હું ગાંધીજીનો વેશ ધારણ કરીશ. હું ગાંધીજીનો વેશ ધારણ કરીશ. નાટકમાં સરસ કામ કરવાને કારણે તમને ઇનામ મળવાનું છે. સરપાવથી હું રાજી થઈ જઈશ, બરાબર? મૌખિક વાતચીત આપણે કરશું નહીં. પછીનો પ્રશ્ન છે 14મો, બરાબર છે? ચાલો, અહીં ત્રણેય જાદુની ક્રિયાઓ ભેગી થઈ ગઈ છે. તેમને છૂટી પાડી જુદા જુદા ખાનામાં લખો. પછી એના ક્રમ લખો. આ કરવા માટે જરૂરી વસ્તુઓની નીચે લીટી દોરો. તો કે ભાઈ આમાંથી ત્રણેય છે ને ક્રિયા એ આપણે જુદી પાડવાની છે. તો તમને જો સરસ મજાનું કોષ્ટક આપ્યું છે, એમાં લખ્યું છે કાપો ડાકણ, બીજા ખાનામાં છે આવ આવ, જા જા, અને ત્રીજામાં છે કંકુ પગલા. જો ભાઈ સરસ મજાનું કોષ્ટક છે, એ મેં અહીંયા પણ લખેલું છે, બરાબર? એમાં પહેલામાં કાપો ડાકણ, આવ આવ, જા જા અને કંકુ પગલા, બરાબર? તો કે ભાઈ ત્યાં આગળ તમને બધી ક્રિયા ભેગી આપેલી છે અને એને આપણે છૂટી પાડવાની છે અલગ અલગ, કે કાપો ડાકણમાં શું શું આવે છે, આવ આવ, જા જામાં શું શું જોઈએ છે, અને કંકુ પગલામાં, બરાબર? અને એ ક્રિયા બરાબર લખીને આપણે વસ્તુ શું જોઈએ છે એની નીચે લીટી દોરવાની છે. અને આડાઅવળું લખ્યું છે તો એને આપણે બરાબર ક્રમ આપવાનો છે, બરાબર? તો અહીંયા છે ભાઈ કપાસના છીણવાનો રસ ચપ્પુ પર લગાવવો. શું છે? કપાસના છીણવાનો રસ ચપ્પુ પર લગાવો. તો કે વસ્તુ એમાં શું શું જોશે? વસ્તુ તો કે વસ્તુની નીચે આપણે બરાબર લીટી દોરવાની છે. આપણે લીટી દોરવાની કીધી છે, બરાબર? તો કે કપાસના છીણવાનો રસ. બીજી વસ્તુ શું જોશે? તો કે ચપ્પુ. શું જોશે? ચપ્પુ જોશે. તો એવી જ રીતના બીજી વસ્તુ છે ચપ્પુ લેવું. વસ્તુમાં શું છે? ચપ્પુ લેવું. પછી છે લાલ, ચોથા નંબરનું આવશે લાલ રંગનું પ્રવાહી ટપકવું. અને પહેલા નંબરે આવશે એક લીંબુ લેવું. તો જે વસ્તુ જોઈએ એની નીચે લાઈન કરવાની છે. પછી છે આવ આવ, જા જા. તો કે એમાં શું વસ્તુ જોશે? તો કે દુપટ્ટા પર સફેદ બંગડી મૂકવી. બંગડી અને રબરનું ખસવું. તો કે વસ્તુમાં શું છે? તો કે દુપટ્ટા અને સફેદ બંગડી બંને વસ્તુ છે, તો એની નીચે આપણે લાઈન દોરવાની છે, બરાબર? પછી શું છે કે ભાઈ બંગડી અને રબર ખસવું. તો કે ભાઈ રબર લીધું
આવી ગઈ છે ઉપર, તો એની નીચે આપણે લાઈન કરી નાખી છે. તો કે રબરનું ખસતું, રબર આપણે નવું લીધું છે તો એની નીચે લાઈન દોરવાની. તો એને આપ્યો છે આપણે ચોથો નંબર આપ્યો છે. પછી છે ઇલાસ્ટિકને ખીલીમાં ફસાવવું. ત્રીજા નંબર ઉપર શું છે ભાઈ? તો કે ઇલાસ્ટિકને ખીલીમાં ફસાવવું. પહેલા નંબર ઉપર છે ટેબલ પર દુપટ્ટો પાથરવો. પછી છે કંકુ પગલા. તો કે ભાઈ પગના તળિયે હળદર ઘસવી. તો કે એમાં કઈ વસ્તુનો ઉપયોગ થયો છે? તો કે હળદર. તો કે હળદરની નીચે લાઈન કરો. બરાબર. પછી છે ચૂનાના ઝીણા ભૂકાને દુપટ્ટો એટલે ઓઢણી પર છાંટવો. તો કે શું લીધું છે? તો કે ચૂનાનો ઝીણો ભૂકો વસ્તુમાં લીધો છે. બરાબર. તો આપણે એની નીચે લાઈન કરશું. ચૂનાનો ઝીણો ભૂકો. પછી એના નીચે લીધું છે આપણે ચોથા ક્રમ ઉપર છે કંકુ જેવા પગલા પાડવા. તો એને આપણે ક્રમ આપશું ચોથો. બરાબર. જમીન પર દુપટ્ટો પાથરવો. બીજા ક્રમે આવશે જમીન પર દુપટ્ટો પાથરવો. ને ચોથા ક્રમ ઉપર આવશે દુપટ્ટા પર ચાલવું. બરાબર. તો આ કોષ્ટક તમને બરાબર સમજાઈ ગયું. ચાલો 15મો પ્રશ્ન. આ એકમમાં આપેલા મંત્રો ઝડપથી બોલો. તમે પણ મંત્રો બનાવો. વર્ગમાં મોઢેથી વાંચી સંભળાવો. તમને કોનો બનાવેલો મંત્ર સૌથી વધુ ગમ્યો તે લખો. તો કે ભાઈ આમાં તમારે એક મંત્ર બનાવવાનો છે. સાધુ આવે ત્યારે કયા મંત્ર બોલે છે? બરાબર. તો ભાઈ જાદુ મંત્ર, શુભ મંત્ર, હું બોલું તે થઈ જા. બરાબર. મેં એ મંત્ર લીધો છે અહીંયા આગળ. પછી છે જૂથમાં બેસો, ફકરો વાંચો, કંઈક ખોટું લાગે તો લખી દો. તો તમને અહીંયા સરસ મજાનો એક પેરેગ્રાફ આપ્યો છે. ભાઈ ફકરો લખ્યો છે. બરાબર. એમાંથી આપણે ડોક્ટર હતા, આનંદ ડોક્ટર હતા એના વિશેનું આપણે લખવાનું છે. જે વધારાની વસ્તુ છે એમાંથી આપણે એને કાઢી નાખવાની છે. આપણને યોગ્ય લાગે એટલું એમાં લખવાનું છે. ડોક્ટર હતા, સફેદ કોટ પહેરતા. ડોક્ટરને દર્દીના અવાજ પરથી એની તકલીફ ખબર પડી જતી. 1 વર્ષ પહેલા ડોક્ટર આનંદ દવાખાનું છોડી મંદિરમાં જતા રહ્યા. એમણે સાધુનો વેશ ધારણ કર્યો. એવી જ રીતે છે સ્વામી પરમાનંદ. બરાબર. એનાથી આગળ સ્વામી પરમાનંદ લોકોને કથા તથા ભજનો સંભળાવે છે. સ્વામી પરમાનંદ ભિક્ષામાં જે મળે તે ખાય છે. તેઓ બીજા ગામમાં રહેવા જવાના છે. ત્યાં ભાડાના મકાનમાં રહેશે. પછી છે વિવેકાનંદ. તો કે વિવેકાનંદ નામે શિક્ષક બનીને તેઓ બાળકોને ગણિત શીખવશે. તેઓ સારા પેન્ટ શર્ટ પહેરશે. બરાબર છે. ચાલો પછીનો પ્રશ્ન છે 17મો. ઉદાહરણ પ્રમાણે દરેક વાક્યની આગળ, પહેલા, હમણાં, હવે, પછીમાંથી કોઈ એક વિકલ્પ લખવાનો છે. ઉદાહરણ આપ્યું છે આપણને. હમણાં લીલાને ફટાકડા બનાવતા આવડે છે. પહેલા લીલા તેના પપ્પાને ફટાકડા બનાવતા જોતી હતી. હવે પછી લીલા ખૂબ સારી ફટાકડા બનાવનાર બનશે. તો કે ભાઈ અહીંયા હમણાં, પહેલા અને હવે પછી. તો અહીંયા શેનો ઉપયોગ થયો છે? આપણે આગળ શીખી ગયા છે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ. કેટલા કાળ? 3 કાળ. ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ. તો એના ઉપરથી આ આપણે સરસ વાક્યો બનાવવાના છે. તો એમાં કહેવામાં આવે છે કે ચાલો રમેશ રમે છે. તો એ કયો કાળ થયો ભાઈ? રમેશ રમે છે. તો આ કાળ કયો થયો ભાઈ? તો કે રમે છે એટલે વર્તમાન કાળ. હાલની ક્રિયા થઈ વર્તમાન કાળ. ગઈકાલે રમેશે રમત રમી હતી. તો આ કયો કાળ થયો ભાઈ? તો કે ગઈકાલે એટલે ભૂતકાળ. કયો કાળ થશે? ભૂતકાળ. બરાબર. રમેશ કાલે રમત
ભવિષ્યકાળ બરાબર છે. છે, હતું, છે એટલે થશે ભાઈ રમે છે, હું કરું છું, તો એ બધા ક્રિયા છે એ બધી થશે વર્તમાન કાળ એટલે ચાલુ ક્રિયા બરાબર કે હાલમાં આપણે કરીએ છીએ. અત્યારે હું ભણાવું છું તો એ કયો કાળ થયો ભાઈ? વર્તમાન કાળ. આવતીકાલે હું ગુજરાતીનો લેક્ચર લઈશ તો એ કયો કાળ થયો ભાઈ? તો કે ભવિષ્યકાળ. ગઈકાલે મેં ગુજરાતીનો લેક્ચર લીધો હતો તો શું કહેવાય ભાઈ? ભૂતકાળ. શું થઈ ગયું? એ ભૂતકાળ. હાલની ક્રિયા છે, ચાલુ ક્રિયા છે એને આપણે કહીશું વર્તમાન કાળ. આગળની ક્રિયા આવતીકાલે જે થશે એને કહીશું ભવિષ્યકાળ અને જે ગઈકાલે થઈ ગયું છે એને કહીશું આપણે ભૂતકાળ. બરાબર છે? તો આવી રીતના આપણે ત્રણ કાળ શીખ્યા હતા. બરાબર? ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ. ત્રણ કાળ આપણે શીખી ગયા છીએ. તમને બધાને હવે યાદ રહી ગયું હશે. બરાબર? તો આમાં છે ભાઈ પ્રશ્ન નંબર 1. બરાબર? ખાલી જગ્યા આસ્થા તેની મમ્મીની કમર સુધી પહોંચે છે. તો આમાં કઈ ક્રિયા બતાવે છે ભાઈ? કમર સુધી પહોંચે છે. તો કે એમાં શું આવશે? તો કે એમાં આવશે હમણાં. હમણાં આસ્થા તેની મમ્મીની કમર સુધી પહોંચે છે. ખાલી જગ્યા આસ્થા તેની મમ્મીથી ઊંચી થઈ જશે. જો તમારે બરાબર પાછળનું વાક્ય વાંચવાનું છે એમાં શું કહેવા માંગે છે? જશે કીધું છે એટલે એમાં શું આવશે? ભવિષ્યકાળ. બરાબર? તો કે હવે પછી આસ્થા મમ્મીને ઘૂંટણ લગી પહોંચતી હતી. જો ભૂતકાળ છે આમાં. કયો કાળ આપ્યો છે? ભૂતકાળ. ભૂતકાળ એટલે પહેલા. તો ત્યાં શું આવશે? પહેલા આસ્થા મમ્મીને ઘૂંટણ લગી પહોંચતી હતી. બરાબર? ચાલો પછીનો જોઈએ. પછીનો પ્રશ્ન છે ખાલી જગ્યા લોકો ઉડતા બાઇક પર નોકરીએ જશે. જશે એટલે કયો કાળ થયો ભાઈ? ભવિષ્યકાળ. તો કે હવે પછી લોકો ઉડતા બાઇક પર નોકરીએ જશે. લોકો બળદગાડામાં મુસાફરી કરતા હતા. કયો કાળ આવશે ભાઈ? તો કે ભૂતકાળ. પહેલા લોકો બળદગાડામાં મુસાફરી કરતા હતા. લોકો સ્કૂટર, બાઇક, રિક્ષા, ટ્રેન, બસ, વિમાનમાં મુસાફરી કરે છે. કયો કાળ થયો ભાઈ? વર્તમાન કાળ. મુસાફરી કરે છે એટલે હમણાં લોકો સ્કૂટર, બાઇક, રિક્ષા, ટ્રેન, બસ, વિમાનમાં મુસાફરી કરે છે. જૂનમાં અમે પહેલો પાઠ ભણ્યા હતા. તો એમાં શું આવશે ભાઈ? કઈ ક્રિયા લેશું આપણે? તો કે પહેલા જૂનમાં અમે પહેલો પાઠ ભણ્યા હતા. હવે પછી વાર્ષિક પરીક્ષા પહેલા અમે 10મો પાઠ ભણશું. ક્યારે 10મો પાઠ ભણશું? તો કે હવે પછી ભવિષ્યમાં. બરાબર? ત્યાં આગળ લાગશે ભવિષ્યકાળ. હવે પછી વાર્ષિક પરીક્ષા પહેલા અમે 10મો પાઠ ભણશું. અમે 7મો પાઠ ભણીએ છીએ. તો કે ભાઈ ચાલુ વર્તમાન કાળ છે. બરાબર? ત્યાં આગળ છે વર્તમાન કાળ. તો કે હમણાં અમે 7મો પાઠ ભણીએ છીએ. ક્રિયા ચાલુ છે ભણવાની એટલે ત્યાં આવશે હમણાં. પછી છે મને અંગ્રેજી વાંચતા આવડતું હશે. કઈ ક્રિયા થઈ? ભવિષ્યકાળમાં જવાનું છે. તો કે હવે પછી મને અંગ્રેજી વાંચતા આવડતું હશે. મને ગુજરાતી વાંચતા આવડે છે. આવડે છે કઈ ક્રિયા થઈ? તો કે ભાઈ હમણાં. આવડે છે એટલે અત્યારે શરૂ ક્રિયા થઈ. તો કે હમણાં મને ગુજરાતી વાંચતા આવડે છે. મને કશું પણ વાંચતા આવડતું ન હતું. ક્યારે ન આવડતું હતું? તો એને શું થઈ ગયું ભાઈ? ભૂતકાળ થઈ ગયું. શું થઈ ગયું? પહેલા મને કશું વાંચતા આવડતું ન હતું. બરાબર? પછી છે હું 3જા ધોરણમાં હતી. હતો. છોકરી હોય તો હતી, છોકરો હોય તો હતો. બરાબર? તો કે ત્યાં શું હતું? ભૂતકાળ થઈ ગયું. તો કે પહેલા હું 3જા ધોરણમાં હતી. હું 5મા ધોરણમાં આવીશ. ભવિષ્યકાળ. હવે પછી હું 5મા ધોરણમાં આવીશ. હું
ચોથા ધોરણમાં છું. વર્તમાન કાળ ક્રિયા શરૂ છે. હમણાં હું ચોથા ધોરણમાં છું. પર્યાવરણનો તાસ હશે તો કે હવે પછી પર્યાવરણનો તાસ હશે. ગુજરાતીનો તાસ છે. હમણાં ગુજરાતીનો તાસ છે. પહેલા ગણિતનો તાસ હતો તો કે પહેલા ગણિતનો તાસ હતો. બરાબર. તો ભાઈ અહીંયા તમારે ત્રણેય ક્રિયા ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ ત્રણ કાળનો ઉપયોગ કરીને ખાલી જગ્યા બરાબર કરવાની છે. એમાં તમારે ક્રિયા જોવાની છે. ક્રિયા જોયા પછી જ તમારે લખવાનું છે કે આમાં હમણાં આવશે, હવે પછી આવશે કે પહેલા આવશે. બરાબર. પછીનો 18મો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરી વાક્ય બનાવો. કેટલાક મહિના પહેલા તો હું કેટલા એના ઉપરથી આપણે બનાવવાનું છે તો કે કેટલાક મહિના પહેલા હું મોડો ઉઠતો હતો, હું ચા પીતો હતો. તો બે વાક્ય છે કે કેટલાક સમય પહેલા એટલે શેના થયા ભાઈ? ભૂતકાળના. શેના થયા? ભૂતકાળના. બરાબર છે. અત્યારે ચાલુ ક્રિયા છે એટલે વર્તમાન કાળ ઉપર જઈએ આપણે. મારા પડોશી રેડિયો પરના ગીતો સાંભળે છે. એના ઉપરથી બીજું છે બધા કુંવર ઘરના છાપરા પર હારબંધ બેસી રહ્યા છે. હવે કેટલાક વર્ષો પછી એટલે ભવિષ્ય હું શહેરમાં ભણવા જઈશ. કેટલાક વર્ષ અત્યારે ચોથામાં છીએ. બરાબર. તમે ચોથામાં છો તો કે હું 8મામાં તમારે જવું હોય તો કે હું શહેરમાં ભણવા જઈશ. કેટલાક વર્ષ પછી હું શહેરમાં ભણવા જઈશ. મારો પ્રિય દોસ્ત અથવા બહેનપણી મારી સાથે શહેરમાં ભણવા આવશે. બરાબર. ચાલો હવે 19મો પ્રશ્ન છે સમય અને ક્રિયા સૂચવતા વાક્યો બનાવો. તો કે ભાઈ ત્યાં જો સરસ મજાનું કોષ્ટક આપેલું છે. એમાં લખ્યું છે ક્રમ, ક્રિયા, કેટલાક સમય પહેલા, અત્યારે અને કેટલાક સમય પછી. તો કે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ ત્રણેય કાળનો આમાં પણ ઉપયોગ થયો છે. પહેલું આપ્યું છે ઊંઘવું. બરાબર. તો કે ક્રિયા શું થઈ? તો કે ઊંઘવું. તમે રમો છો, દોડો છો, ખાઓ છો, પીવો છો, કૂદકો મારો છો, એ બધા એને કહેવાય ક્રિયા. બરાબર. અને કેટલાક સમય પહેલા, અત્યારે અને કેટલાક સમય પછી. તો કે ભૂતકાળ થશે, વર્તમાન કાળ થશે અને ભવિષ્યકાળ થશે. તો ક્રિયા તમને ખબર પડી ગઈ. દોડવું, કૂદવું. બરાબર. એ બધી ક્રિયા છે. જમવું, ખાવું, પીવું બધી શું થઈ? ક્રિયા થઈ. તો કે ભાઈ અહીંયા ક્રિયા આપી છે ઊંઘવું. પહેલા ક્રમે કયું આપ્યું છે? ઊંઘવું. મનીષ સાંજે ઊંઘ્યો. કેટલાક સમય પહેલા એ ઊંઘી ગયો. અત્યારે શું છે? તો કે મનીષ સાંજે ઊંઘે છે. અને કેટલાક સમય પછી ભવિષ્યમાં મનીષ સાંજે ઊંઘી જશે. પછીનું બીજું આપ્યું છે હસવું. તો કે જોક સાંભળી રીટા હસી. શું છે ભાઈ? જોક સાંભળી રીટા હસી. જોક સાંભળી રીટા હસે છે. અત્યારે શું કરે છે રીટા? ચાલુ કાળમાં, વર્તમાન કાળમાં શું કરે છે? તો કે રીટા હસે છે. અને કેટલાક સમય પછી તો કે જોક સાંભળી રીટા હસશે. બરાબર. પછી છે લખવું. શ્રેયાએ કાલે વાર્તા લખી. શ્રેયાએ શું કર્યું? ગઈકાલે વાર્તા લખી છે ભાઈ. શ્રેયાએ કાલે વાર્તા લખી. કેટલાક સમય પહેલા. બરાબર. શું છે? કેટલાક સમય પહેલા શ્રેયાએ વાર્તા લખી. એટલે શું થઈ ગયું ભાઈ? ભૂતકાળ. શું થઈ ગયું? ભૂતકાળ. શ્રેયા અત્યારે વાર્તા લખે છે. હાલની ક્રિયામાં કાળમાં શ્રેયા શું કરે છે? વર્તમાન કાળમાં વાર્તા લખે છે. કેટલાક સમય પછી તો કે શ્રેયા આવતીકાલે વાર્તા લખશે. કેટલા સમય પછી એટલે ભવિષ્યકાળ. બરાબર. તો અહીંયા આપણે લખી નાખીએ ભાઈ. આને કહેવાય ભૂતકાળ. કયો કાળ? ભૂતકાળ. ભૂતકાળ. અત્યારે એટલે થશે વર્તમાન કાળ. વર્તમાન કાળ. અને અહીંયા થશે કેટલાક સમય પછી એટલે ભવિષ્યકાળ.
કયો કાળ થશે? ભવિષ્યકાળ. તો આના ઉપરથી તમારે બધી ક્રિયાનું લખવાનું છે. ત્રીજા નંબરે છે. પછી ચોથા નંબરે છે રડવું. દડો વાગતા ઐશ્વર્યા રડી. અત્યારે શું કરે છે શ્રેયા? તો કે દડો વાગતા ઐશ્વર્યા રડે છે. કેટલાક સમય પછી દડો વાગતા ઐશ્વર્યા રડશે. શું થશે? ઐશ્વર્યા રડશે. પછી પાંચમા નંબર ઉપર છે કૂદવું. અમે દીવાલ કૂદ્યા. તો અત્યારે શું છે કે અમે દીવાલ કૂદીએ છીએ. કેટલાક સમય પછી અમે દીવાલ કૂદીશું. બરાબર? એવી રીતના છઠ્ઠું છે કહેવું. દાદીએ કેટલાક સમય પહેલા જો એમાં શું છે? દાદીએ બધાને વાર્તા કહી. ભૂતકાળ. દાદી બધાને વાર્તા કહે છે. દાદી બધાને વાર્તા કહેશે. તો ભાઈ સાતમા ક્રમે છે તોડવું. લતા અને પરેશે કાચ તોડ્યું. લતા અને પરેશ કાચ તોડે છે. લતા અને પરેશ કાચ તોડશે. રસોઈ કરવી. પપ્પાએ ગયા રવિવારે રસોઈ બનાવી. અત્યારે શું કરે છે પપ્પા? તો કે પપ્પા દર રવિવારે રસોઈ બનાવે છે. કેટલાક સમય પછી પપ્પા શું કરશે? તો કે પપ્પા આવતા રવિવારે રસોઈ બનાવશે. માન આપવું. અમે વડીલોને માન આપ્યું. પહેલા એણે માન આપ્યું હતું. બરાબર? અમે વડીલોને માન આપીએ છીએ. અમે વડીલોને માન આપીશું. નમન કરવું. અમે સૂરજ દાદાને નમન કર્યું. અમે સૂરજ દાદાને નમન કરીએ છીએ. કેટલાક સમય પછી અમે સૂરજ દાદાને નમન કરીશું. બરાબર? તો આવી રીતના તમારે તમને 10 આપ્યા છે. 10 એ 10 આવી રીતના સરસ મેં તમને કરાવ્યા. તમારે સ્વાધ્યાય પોથીમાં કરવાના છે. પછી છે 20મો પ્રશ્ન. દરેક ખાનામાંથી શબ્દો અને શબ્દજૂથ પસંદ કરી વાક્ય બનાવી લખો. ગઈકાલે, આજે ને આવતીકાલે એમ 3 આપણને આપ્યા છે. બરાબર? ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા હતા. આજે બધા પ્રવાસીઓ બગીચામાં હતા. આવતીકાલે વિદ્યાર્થીઓ નાટક કરવાના હશે. મારે ઘણું લેસન છે. બરાબર? એના ઉપરથી આપણે યોગ્ય સરસ મજાના શબ્દ પસંદ કરીને વાક્ય બનાવવાના છે. તો કે પહેલું છે તમને પહેલું આપ્યું છે. જોજો. ગઈકાલે વિદ્યાર્થીઓ નાટક કરવાના હતા. તો બીજું આપણે બનાવીએ કે ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા હતા. ત્રીજું આજે મારે ઘણું લેસન છે. ચોથા ઉપર આવશે આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે. આવતીકાલે મારે ઘણું લેસન હશે. બરાબર છે? પછી છે ભાઈ આ વાત બીજા કોઈ સમય કહેવાની થાય તો કેવી રીતે કહેવાય? લખો. બરાબર? 21મો પ્રશ્ન. તો એમાં છે ક્રમ, અગાઉ, અત્યારે અને હવે, પછી. તો એમાં ભાઈ 3 કાળ છે. પછી ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ. બરાબર? એ આપણે આગળ શીખી ગયા છીએ. એ પ્રમાણે જ આપણે કરવાનું છે. તો કે પહેલું છે રક્ષાબંધન પર કોઈ આવ્યા હતા. તેમણે પપ્પાને, મમ્મીને અને મને રાખડી બાંધી હતી. તો ભાઈ અત્યારે વર્તમાન કાળમાં લેવાનું છે. તો કે રક્ષાબંધન પર કોઈ આવે છે. તેઓ પપ્પાને, મમ્મીને અને મને રાખડી બાંધે છે. હવે પછી તો કે ભવિષ્ય. રક્ષાબંધન પર કોઈ આવશે. તેઓ પપ્પાને, મમ્મીને અને મને રાખડી બાંધશે. બીજું છે મારી પાસે એક મસ્ત ટી-શર્ટ હતું. તેના પર એક પણ ખિસ્સું ન હતું. તો કે અત્યારે શું છે? એની પાસે ટી-શર્ટ હતું. બરાબર છે? અને હાલમાં શું છે? મારી પાસે એક મસ્ત ટી-શર્ટ છે. તેના પર એક પણ ખિસ્સું નથી. તો કે હવે પછી મારી પાસે એક મસ્ત ટી-શર્ટ હશે. તેના પર એક પણ ખિસ્સું હશે નહીં. અમે બધા ગાજર, લીલા ધાણા અને લીલા શાકભાજી ખાતા હતા. આમળા અને નારંગી જ નહીં, કારેલા સુદ્ધા ખાતા હતા. એટલે અમને ચશ્માના નંબર આવ્યા નહોતા. તો હાલમાં શું કરે છે કે ભાઈ અમે બધા ગાજર, લીલા ધાણા
અને લીલા શાકભાજી ખાઈએ છીએ, આમળા નારંગી જ નહીં કારેલા સુદ્ધા ખાઈએ છીએ, એટલે અમને ચશ્માના નંબર આવતા નથી. અમે બધા ગાજર, ધાણા અને લીલા શાકભાજી ખાઈશું, આમળા અને નારંગી જ નહીં કારેલા સુદ્ધા ખાઈશું, એટલે અમને ચશ્માના નંબર નહીં આવે. બરાબર. પછી છે ચોથું, બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફર્યા. બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફરે છે હાલમાં. બરાબર, અત્યારે. હવે પછી તો કે બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફરશે. પછી 5મા નંબર ઉપર તમને પૂછે, ઊંચે તે આબેથી લાવીને તારલા ધરતીને ખોળે ખંખેરવા છીરે. તો એનું આપણે અગાઉનું બનાવવાનું છે. તો કે ઊંચે તે આબેથી લાવીને તારલા ધરતીને ખોળે ખંખેરતા છીરે. અત્યારે બનાવવાનું છે એમાં. તો કે ઊંચે તે આબેથી લાવીને તારલા ધરતીને ખોળે ખંખેરીએ છીરે. પહેલામાં શું આવતું હતું? અગાઉ તો કે ખંખેરતા છીરે. પછી છે તો કે હાલમાં અત્યારે શું કરીએ છીએ? તો કે ખંખેરીએ છીએ. બરાબર. તો અત્યારે આવશે ખંખેરીએ છીએ. અને ભવિષ્યમાં તમને એવું છે ખંખેરવા. બરાબર. તો કે આ તમને ત્રણેય કાળ ઉપરથી આ સરસ મજાના કોષ્ટક સમજાઈ ગયા. બરાબર. 22મો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરી ઘણા બધા વાક્યો બનાવો. એમાં લેવાનું છે આજે, હમણાં અને પરમ દિવસે. ભાઈ ઉદાહરણ તમને આપ્યું છે, ગઈકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હતા. આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે. આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હશે. કયો કાળ થયા ભાઈ? ત્રણેય કાળ આવી ગયા. ગઈકાલે એટલે ભૂતકાળ, આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે એટલે વર્તમાન કાળ, આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હશે. કયો કાળ થયો? ભવિષ્યકાળ. બરાબર. ત્રણેય કાળના આપણને 3 વાક્ય આપેલા છે. એમાં પહેલું છે અમે નવા કપડાં ખરીદવા. પછી જવું. તો કે ત્યાં શું આવશે? અમે નવા કપડાં ખરીદવા જઈશું. પણ ક્યારે જઈશું? તો કે પરમ દિવસે નવા કપડાં ખરીદવા જઈશું. પરમ દિવસે અમે નવા કપડાં ખરીદવા જઈશું. બીજું છે બજારમાં ઘણા માણસો ભેગા થઈ પછી જવું છે. કૌંસમાં તમને શું આપ્યું છે ભાઈ? જવું આપ્યું છે ક્રિયા. તો કે આજે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા. બરાબર. ત્રીજું છે નૈયાની કોઈના લગ્ન હોવું. હોવું એટલે છે. બરાબર. હમણાં નૈયાની કોઈના લગ્ન છે. ચાલો એના ઉપરથી આપણે ત્રણેય કાળમાં એક ફેરવવાના છે. આપણે લખીએ. બરાબર. ગઈકાલે અમે નવા કપડાં ખરીદવા ગયા હતા. ભૂતકાળ, આજે અમે નવા કપડાં ખરીદવા જઈએ છીએ. વર્તમાન કાળનું વાક્ય લીધું. આવતીકાલે અમે નવા કપડાં ખરીદવા જઈશું. ભવિષ્યકાળ. બરાબર. ત્રણેય કાળનું એક એક વાક્ય આપણે અહીંયા લીધું છે. ગઈકાલે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા હતા. આજે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા છે. આવતીકાલે બજારમાં ઘણા માણસો ભેગા થઈ જશે. ગઈકાલે નૈયાની કોઈના લગ્ન હતા. આજે નૈયાની કોઈના લગ્ન છે. આવતીકાલે નૈયાની કોઈના લગ્ન હશે. બરાબર. તો આવી રીતના તમારે ત્રણેય કાળનો ઉપયોગ કરીને અહીંયા વાક્ય બનાવવાના છે. 23મો પ્રશ્ન છે ભાઈ, આપેલા વાક્યોમાં જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો બાજુમાં આપેલ ચોરસમાં ડાબી બાજુમાં એરો કરવો. હાલમાં ક્રિયા ચાલી રહી હોય તો બંને બાજુ એરા કરવા. અને જો હવે પછી ક્રિયા થવાની હોય તો જમણી બાજુ એરાની નિશાની કરો. પેલું તમને આપ્યું છે તૃપ્તિએ સફેદ દુપટ્ટો પાથર્યો. એટલે કે ભાઈ પહેલા હવે પછીની ક્રિયા પાથર્યો છે. બરાબર. એટલે ત્યાંની ક્રિયા છે. પછી છે સ્વામી અમારો જાગશે. તો કે ભાઈ ભવિષ્યમાં થયું સ્વામી અમારો જાગશે. તો કે ભાઈ જમણી બાજુ એરો બતાવશે. આપણે એમાં કશું જમણી બાજુ એરો કેમ કે
જાગશે એમાં બતાવ્યું છે થવાની ક્રિયા છે. હવે પછીની ક્રિયામાં જમણી બાજુનો એરો આવશે. મને જાદુ આવડે છે તો કે એમાં બંને બાજુ એરા આવશે. બા બેઠી હતી રસોઈ કરવા તો કે અગાઉ થઈ ગયેલી ક્રિયા છે તો એમાં આવશે ડાબી બાજુ એરો. સિંહ જંગલમાં જતો રહેશે તો કે ભાઈ ક્રિયા થવાની છે. બરાબર, એટલે જમણી બાજુ એરો આવશે. છે નાજુક ને નમણા હરણા તો કે શું છે ભાઈ? નાજુક ને નમણા હરણા છે. હાલની ક્રિયા છે તો કે એમાં બંને બાજુ એરો આવશે. ફરફરતી મૂછ ઉગી એક તો કે શું થઈ ગયેલી ક્રિયા છે. બરાબર છે, તો એમાં આવશે ડાબી બાજુ એરો. પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા તો કે થઈ ગયેલી ક્રિયા છે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂટીશું તો કે ભવિષ્યની ક્રિયા છે તો કે જમણી બાજુ એરો આવશે. થોડા થોડા સસ્તા તમે ક્યાં જાઓ? તમે જાઓ છો ક્યાં? તો કે ચાલુ ક્રિયા છે. બરાબર, તો કે એમાં બંને બાજુ એરા આવશે. ગોધરાજ એમ માનતો કે શાહી પીવાથી બુદ્ધિ તેજ થાય છે. ચાલુ ક્રિયા બંને બાજુ એમાં એરા આવશે. પછી સાચી જોડણી વાળો શબ્દ શોધીને લખો. બરાબર છે, તો કે ભાઈ એમાં શું આવશે? ડોપલી કે ટોપલી તો કે આવશે ટોપલી. પેન્સિલ પેન્સિલ તો કે ભાઈ રસવાઈ વાળી પેન્સિલ છે તે પેન્સિલ આપણે સાચું છે. વિદ્યા કે વિદ્યા તો કે વિદ્યા વિદ્યા નહીં. બરાબર, સાચામાં આવશે વિદ્યા. હાર્દિક ને હાર્દિક તો કે રસવાઈ વાળો હાર્દિક છે એ સાચું છે. લીંબુ કે લીંબુ બરાબર, તો કે અનુસ્વાર વાળું લીંબુ છે એ સાચું છે. નિરંજન તો કે રસવાઈ વાળું નિરંજન છે તે સાચો છે. ચીપિયો તો કે દીર્ઘાઈ ચી વાળો છે એ ચીપિયો સાચો છે. શરમ કે શરમ તો કે શરમ. તૃપ્તિ તો કે રસવાઈ પી વાળું છે